નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઇલેક્ટ્રિકલ ગુરુમાં। મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલમાં જે આઈટીઆઈના વિદ્યાર્થીઓની સીબીટી એક્ઝામ જે યોજાવાની છે NCVTની, એની અંદર સીબીટી એક્ઝામની જે નવી પેટર્ન આવેલી છે એની અંદર ટોટલ કેટલા વિષય હશે, કેટલા પ્રશ્નો પૂછાશે, કેટલા પ્રશ્નોના કેટલા માર્ક્સ હશે અને એનું ફીનું ધોરણ કઈ રીતે હશે, આની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ। તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ સીબીટી એક્ઝામ પેટર્નની। તો આ વખતે જે એક્ઝામ યોજાવાની છે તેની અંદર તમારે ટોટલ જે પેપર છે એની કલાક ટોટલ 2 કલાક હશે। ત્યારબાદ જે પ્રશ્નોની સંખ્યા આવશે એમાં ટોટલ તમારે 75 ક્વેશ્ચન આવશે, એટલે કે 75 ક્વેશ્ચન હશે, જેની અંદર એક પ્રશ્નના 2 માર્ક્સ હશે, એટલે ટોટલ તમારે 150 માર્કનું પ્રશ્ન પેપર હશે, જેની અંદર ટોટલ ટ્રેડ થિયરી, ત્યારબાદ વર્કશોપ, કેલ્ક્યુલેશન અને સાયન્સ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ અને એમ્પ્લોમેટિક સ્કિલ, આ ટોટલ 4 સબ્જેક્ટને આવરી લેવામાં આવશે। જેની અંદર એક્ઝામ પેટર્ન કંઈક આ રીતની આપેલી છે મિત્રો, કે જો એન્જિનિયરિંગ ટ્રેડના વિદ્યાર્થીઓ હશો તો એની અંદર ટોટલ તમારે 150 માર્ક્સની અંદરથી 100 માર્ક છે એ ટ્રેડ થિયરીના હશે અને 50 માર્ક જે છે એમ્પ્લોમેટિક સ્કિલના હશે, એટલે કે ESના હશે। જેની અંદરથી ટ્રેડ થિયરી છે એના ટોટલ 38 ક્વેશ્ચન હશે, એક પ્રશ્નના 2 માર્ક્સ, એટલે કે ટોટલ તમારા ટ્રેડ થિયરીના 76 માર્ક હશે। સેમ એવી જ રીતના વર્કશોપ, કેલ્ક્યુલેશન અને સાયન્સ એના ટોટલ 6 પ્રશ્નો હશે અને એક પ્રશ્નનો 2 માર્ક, એટલે ટોટલ તમારે 12 માર્ક્સ વર્કશોપ, કેલ્ક્યુલેશન અને સાયન્સના હશે। ત્યારબાદ એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે એની અંદર ટોટલ 6 પ્રશ્નો આવશે, એક પ્રશ્નના 2 માર્ક, એટલે ટોટલ એની અંદર 12 માર્ક્સનું પેપર હશે। ત્યારબાદ એમ્પ્લોમેટિક સ્કિલ જે આપેલું છે એની અંદર ટોટલ 25 ક્વેશ્ચન હશે, જેના એક પ્રશ્નના 2 માર્ક, એટલે ટોટલ તમારે 50 માર્કનું એમ્પ્લોમેટિક સ્કિલ પૂછાશે। આ રીતે ટોટલ એન્જિનિયરિંગ ટ્રેડનું 150 માર્કનું સીબીટીનું એક્ઝામનું પેપર હશે। અને જે મિત્રો નોન એન્જિનિયરિંગ ટ્રેડ સાથે સંકળાયેલા છે એને પણ 150 માર્કનું જ પેપર હશે, જેની અંદર પણ સેમ 100 માર્કની ટ્રેડ થિયરી હશે અને 50 માર્કના એમ્પ્લોમેટિક સ્કિલના પ્રશ્નો હશે, જેની અંદરથી ટ્રેડ થિયરીના 50 ક્વેશ્ચન હશે, એટલે એક પ્રશ્નના 2 માર્ક, એટલે ટોટલ તમારા 100 માર્કની ટ્રેડ થિયરી થઈ ગઈ અને 25 ક્વેશ્ચન એમ્પ્લોમેટિક સ્કિલના હશે, એટલે કે ટોટલ 25 ક્વેશ્ચન અને એકના 2 માર્ક, એટલે ટોટલ તમારે 50 માર્ક એમ્પ્લોમેટિક સ્કિલના થઈ જશે। તો મિત્રો, આ હતું આપણું કેટલા સબ્જેક્ટ, એની અંદર ટોટલ કેટલા પ્રશ્નો પૂછાશે એની વિગત। હવે આપણે જોઈ લઈએ એની અંદર ટોટલ ફીનું ધોરણ કઈ રીતે છે। તો જે આપણી સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાની થશે એની અંદર ટોટલ તમારે જે ફીસ ભરવાની રહેશે તે ટોટલ 213 રૂપિયા ફીસ તમારે પેડ કરવાની રહેશે। તો આ તો મિત્રો આપણો સીબીટી એક્ઝામ પેટર્ન માટેનો વિડીયો। નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે તમારી જે આ 213 રૂપિયા એક્ઝામની ફી છે એને ઓનલાઈન કઈ રીતે પેમેન્ટ કરવી એના ઉપર આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું। આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આને વધુને વધુ લાઇક અને શેર કરવાનું ન ભૂલતા। મળશું ફરીથી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।